नमस्कार मित्रों, चैप्टर एक में आपणे विद्युत क्षेत्र अंगेनो ख्याल मेळवीए छीए। बिंदुवत वीजभारनुं विद्युत क्षेत्र इज प्रपोर्शनल टू वन अपॉन आर स्क्वेर छे। डायपोलनुं विद्युत क्षेत्र તેની અક્ષ ઉપર અને વિષુવ રેખા પર ખૂબ લાંબા અંતરે વિચારવામાં આવે તો ઈ ઇઝ પ્રપોઝનલ ટુ વન અપોન આર ક્યુબ છે। અનંત લંબાઈના સુવેગ વિદ્યુત ભારી તારને લીધે તેનાથી આ જેટલા લંબંતરે उद्भवतु विद्युत क्षेत्र इज प्रपोर्शनल टू वन अपॉन आर है। अनंत लंबाई ना विद्युत भारी समतल ना कारणे उद्भवतु विद्युत क्षेत्र सिग्मा बाय ट्वाइस एप्सिलॉन नॉट अने आ विद्युत क्षेत्र अंतर थी स्वतंत्र है। विद्युत भारी कवच ની અંદરના વિસ્તારનો વિદ્યુત ક્ષેત્ર શૂન્ય છે। સપાટી પર મહત્તમ છે અને કવચની બહારના વિસ્તારમાં વળી પાછું વિદ્યુત ક્ષેત્ર ઇઝ પ્રપોર્શનલ ટુ વન અપોન આર સ્ક્વેર સૂત્ર અનુસાર મળે। તો મિત્રો, પહેલા પ્રકરણની અંદર આપણે જે विद्युत क्षेत्र नो अभ्यास करवाने फरियाद कराई नाखू, विद्युत क्षेत्र की तीव्रता ए बल छे। मित्रों, आ खास वस्तु ध्यान रखो, एकम धन विजभार ऊपर लागतु बल एटले विद्युत क्षेत्र की तीव्रता, टूंकमो विद्युत क्षेत्र की तीव्रता ए बल छे। तो चैप्टर बेनी अंदर आपणे सेट आगळ વધવાનું છે। આ ચેપ્ટર પર સ્થિત વિદ્યુત શાસ્ત્ર છે, એટલે વિદ્યુત ભાર જો હશે ત્યો સ્થિર હશે, પણ સેટ બળથી એક ડગલું આગળ વધવાનું છે આ ચેપ્ટરની અંદર, અને એનું નામ છે સ્થિત વિદ્યુત સ્થિતિમાં। तो मित्रों, पहला सरल भाषा में समझ लीजिए कि स्थित विद्युत स्थितिमान भूतकाल में अंदर मित्रों याद करो, 11वां धोरण में अंदर गुरुत्वाकर्षण वाला क्षेत्र में अंदर गुरुत्व क्षेत्र की तीव्रता है, गुरुत्वीय स्थितिमान है। तो आ चैप्टरों में अंदर विद्युत क्षेत्र की तीव्रता विद्युत स्थितिमान। मित्रों, तुमने कदाच याद ज हशे के गुरुत्वीय स्थितिमान एक कार्य अनंत अंतरे थी एकम दर धरावता पदार्थ ने आपे बिंदु सुधी गुरुत्वाकर्षी क्षेत्र की विरुद्ध लावा माटे करवू पड़तू कार्य एटले गुरुत्वीय स्थितिमान। तो मित्रों, आज विद्युत स्थितिमान आपणे चर्चा करवानी छे। तो पहला एक वस्तु बराबर ध्यान थी समझी जाओ, विद्युत स्थितिमान एक कार्य छे, विद्युत क्षेत्र की तीव्रता ए बल। तो कार्य केवी रीते शोधाय ए आपणे भूतकाळमां घणा चेप्टरों नी अंदर भणी चुक्या छीए, પણ અહીંયા તમારે જુદા જુદા વિદ્યુત તંત્રો માટે વિદ્યુત સ્થિતિમાન નક્કી કરવાનું। તમે અત્યાર સુધી ઘણા બધા વિદ્યુત ભારી તંત્રો ભણેલા છો છેલ્લા ચેપ્ટરની અંદર, તો તમામ તંત્રો માટે
तमारे विद्युत स्थितिमान शोधवानुं छे, विद्युत स्थिति ऊर्जा शोधवानी छे, तो केवी रीते शोधवानुं आवे छे? तो हूँ पहला सर्वसामान्य विद्युत क्षेत्र लई रह्यो छुं अने ए छे बिंदुवत वीजभार नुं विद्युत क्षेत्र। तो मानी लो कि आपणी पासे एक बिंदुवत वीजभार छे अने ए बिंदुवत वीजभार सरलता खातर कार्टेशियन यम पद्धति ना उगम बिंदु पर पड़े हो। मान क्या कार्टेशियन यम पद्धति लो, मान लो के आरी वाई एक्सिस से आरी एक्स एक्सिस से अने मान लो के एना उगम बिंदु पर एक कैपिटल क्यू विभार ने हूं कल्पना आ स्रोत विभार जे विद्युत क्षेत्र रचे ए स्रोत विभार। अब मान लीजिए कि आ मित्र बराबर ध्यान दीजिए, उगम बिंदु पर मैं कैपिटल क्यू जेटलो विभार मुकेलो छे जे स्रोत विभार छे जेनो विद्युत क्षेत्र जे छे ए विद्युत क्षेत्र आ अवकाशनी अंदर असे। अब हुं शुं करूं, अहीं एक पी बिंदु धारेलो छे अने अहीं एक बीजुं आर बिंदु धारेलो છે। માનો કે આ બિંદુ પાસે એક સ્મોલ q જેટલો વિભાર છે, કલ્પના એક સ્મોલ q જેટલો અત્યંત નાનો વિભાર છે, બિંદુવત વિભાર। હવે મારે એવું કંઈ કરવું છે કે આ q વિભારને માની લઈએ કે એને ધક્કો મારી અને માની લઈએ કે એને p બિંદુ સુધી લઈ જાય અને એ દરમિયાન હતું મારે કાર્ય શોધવું છે। તો મિત્રો બરાબર ધ્યાનથી સમજજો કે જ્યારે ક્યુ વિભારને તમે આર બિંદુએથી પી બિંદુ સુધી લાવશો તો બિંદુવત વિભારનું જે વિદ્યુત ક્ષેત્ર છે એ વિદ્યુત ક્ષેત્ર આ ઘટનાનો વિરોધ કરશે, કારણ કે આર પ્લસ છે આર પ્લસ છે અને બંને વચ્ચે અપાકર્ષી પ્રકારનું બળ લાગે। મિત્રો ધ્યાનથી સમજો, તો એનો અર્થ એ થાય પહેલી વાત તો એ છે કે તમે જે તે કરવાના છો એ અપાકર્ષણ બળની વિરુદ્ધ કામ કરવાના છો, પહેલી વાત તો આ। હવે એ વિભારને તમે ધીમે ધીમે જેમ જેમ નજીક લાવતા જશો એટલે એ તમે બાહ્ય બળ દ્વારા તમે લાવતા હશો, એમ એમ તો આ કોઈ ક્યુ વિભાર આવવાનો નથી, એના ઉપર તમે કંઈક બાહ્ય બળ લગાડી રહ્યા છો અને એ બાહ્ય બળ જે છે એ વખતે અહીંયાની આના કારણે એના ઉપર અપાકર્ષી પ્રકારનું બળ પણ લાગતું હશે। તો તમારે એટલો સાવચેતીથી આ વિભારને પી બિંદુ પર લાવવો પડે કે જેથી એની અંદર પ્રવેગ પેદા ના થાય। અને એ વખતે એવી કઈ કન્ડિશન પેદા થાય કે જે તમે બાહ્ય બળ લગાડો છો અને અહીંયાથી જે અપાકર્ષી પ્રકારનું બળ લાગે છે તે બળની કિંમત લગભગ એક સરખી થાય, સરખી થાય। જો સરખી થશે તો એના ઉપર લાગતું પરિણામી બળ જે છે એ પરિણામી બળ શૂન્ય હશે, બાહ્ય બળની દિશા આમ હશે, અપાકર્ષણ બળની દિશા એના કરતા ઓપોઝિટ દિશામાં હશે, એટલે એના ઉપર લાગતું પરિણામી બળ જે છે એ શૂન્ય થશે અને શૂન્ય થશે તો આ વિભાર પ્રવેગ રહિત ગતિ કરી અને તમે એને પી બિંદુ પાસે લાવી શકશો। તો એ દરમિયાન થતું કાર્ય જે છે તો હું આટલા નાના ટુકડાનું કાર્ય ગણું, આટલા ટુકડાનું કાર્ય ગણું, આટલા ટુકડાનું કાર્ય ગણું, સૂક્ષ્મ કાર્યો બધા ગણી અને બધાનો હું સરવાળો કરી નાખું તો મને એનું ટોટલ કાર્ય મળી જાય। તો મિત્રો હું એ કાર્ય કેવી રીતે લખું છું, તો W is equal to integration of R to P। તમે બાહ્ય બળ લગાડો છો,
आर तो ध्यान थी सदिश परिभाषा में लिखी है ई एच टी डॉट डी आर डी आर सूर्य नाना नाना खंड तो मैं दरमियान तो टोटल कार्य लिखी पर तुम्हें जानो हो कि बाह्य बल और आ लागू विद्युतीय बल के ये बल की कीमत तो सरखी है तो पछी आ कार्य ने मुआवो हो W is equal to integration of R to T into F E into service dr विद्युत क्षेत्र ने विरुद्ध दिशा में कार्य थाय है माटे यहां माइनस साइन की मित्रों ध्यान थी W is equal to minus integration of R to T service F E dot D R आ तुमने जो कार्य कर लिया हो ये लो कार्य मित्रों ध्यान थी अपाकर्षण पर विद्युत कार्य थाय तो जितलू तुम कार्य करसो इतनी इतलू कार्य एक विजभार की अंदर विद्युत स्थिति ऊर्जा स्वरूप संग्रहित हो जाए मित्रों ध्यान थी समझो એટલે આટલું કાર્ય જે છે આ વિભાગની અંદર જ્યારે તે P બિંદુ પાસે આવશે ત્યારે તેના પાસે આટલી વિદ્યુત સ્થિતિ ઊર્જા હશે મિત્રો ધ્યાનથી કલ્પના કરો જો આ Q વિભાગને તમે P બિંદુ પર લાવ્યો અને તમે જે બાહ્ય બળ લગાડી દીધું એ બાહ્ય બળ તોથી દૂર કરી નાખો તો શું થાય વળી પાછો આ વિદ્યુત ભાર એ જે તેના પાસે વિદ્યુત સ્થિતિ ઊર્જા હતી તો બાહ્ય બળ લગાડ્યું હતું પણ જેવું તમે એને મુક્ત કરશો એટલે આ વિભાર વળી પાછો ધીમે ધીમે ચાલતો ચાલતો ગતિ ઊર્જા ધારણ કરશે અને એ ગતિ ઊર્જાનું જે મૂલ્ય છે અને આ સ્થિતિ ઊર્જાનું જે મૂલ્ય છે એ બંને મૂલ્યો એક સરખા હશે तो मित्रों ध्यान की बराबर समझो W is equal to minus integration of R to P service F E dot service D R आपने कार्य की बात करी विद्युत स्थिति ऊर्जा की बात करी मित्रों कई सरल भाषा में अंदर आप आपने समझवाने का प्रयत्न करिए मित्रों ध्यान की बीजी बात एक और भी लो કે ક્યુ વિજભાર ને જ્યારે તમે નજીક લાવો છો ને તો ક્યુ વિજભાર કેટલો અત્યંત નાનો હોવો જોઈએ કે જેથી આ વિજભાર પર એની અસર ન થાય કેટલો સૂક્ષ્મ વિજભાર એના વિદ્યુત ક્ષેત્ર ઉપર એની કોઈ અસર વર્તાતી નથી માની લઈએ કે મારે મેં વિદ્યુત કાર્ય તો તમે સોતા શીખવાડ્યું છે હવે એ થી માન લો કે એક વિભાર ને હું એ થી બી પર લઈ એ થી બી પર તો એ દરમિયાન થતું કાર્ય લખવું હોય તો W is equal to minus integration of A to B સદિશ F E dot સદિશ D આવી કદા A થી B સુધી થતું કાર્ય કોઈ વિદ્યુત ક્ષેત્રની અંદર હું વિજભાર વિચારું મિત્રો ધ્યાનથી સમજો હવે વિદ્યુત ક્ષેત્રની જે તીવ્રતા બિંદુવત વિજભારનું વિદ્યુત ક્ષેત્ર જે છે એ E is equal to KQ by R square છે E is equal to KQ by R square હવે મિત્રો ધ્યાનથી સમજો હું ક્યુ વિજભાર એકમ ધન વીજભાર ઉપર લાગતું વિદ્યુતીય બળ એટલે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા તો આનું આ સૂત્ર કેવું દેખાય છે તો W is equal to મિત્રો ધ્યાનથી માઇનસ ઇન્ટિગ્રેશન ઓફ
आर टू पी सदीस ए डॉट सदीस बी आर। मित्रों आ सूत्र अने आ सूत्र बे एक ज छे, पण जो एम के वापर्यो छे अहीं तमे क्यू ज भाग दीधो, आ हवे तमे एकम धनની ज ભાગ દીધો, એકમ ધનની જ ભાગ ઉપર લાગતું વિદ્યુતીય બળ એટલે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા મૂળ તો બળ છે। तो तुम्हारे पास है W is equal to PV अब इंटीग्रेशन ऑफ R to P सदिश E dot सदिश D या समीकरण से आकारिए अभी दूसरी स्थिति ऊर्जा आ एकम धन बीज भार वो संग्रहित स्थिति ऊर्जा पर से जब आज हुई है कि बीज भार वो संग्रहित स्थिति ऊर्जा है। मित्रों ध्यान से समझिए, मान लीजिए कि विद्युत क्षेत्र के अंदर मान लीजिए कि विद्युत क्षेत्र में मुंह बीच भार ने लावा पर क्यों थी, मान लीजिए कि अनंत अंतर है थी लावा। मित्रों बराबर ध्यान थी समझो, अनंत अंतरे थी हूँ बीज भार ने विद्युत क्षेत्र माना कोई बिंदु पासे लावा मांगू छू अने ए दरमियान थता मारे कार्यो शोधवा छे। मित्रों ध्यान दीजो, तो एकम धन बीज भार मान लीए के हूँ एक बिंदु ये अरे एकम धन बीज भार मान के इन्फिनिटी अंतर है अने एने कोई विद्युत क्षेत्र मान के पी बिंदु सुधी लाओ, तो ये दरमियान थतुं जे कार्य है ये कार्य नु नाम छे विद्युत स्थितिमान। मित्रों खास ध्यान राखो, हूँ अनंत पर प्रश्न ये छे अनंत अंतर कोने कहेवू, तो मित्र सरल भाषा में कहेवू होय तो विद्युत क्षेत्र नी बाहरनुं बिंदु, विद्युत क्षेत्र की बाहरना कोई एक बिंदु ये थी विद्युत भार में एकम धन बीज भार में तमे विद्युत क्षेत्र में आवेला कोई पी बिंदु सुधी लाओ छो अने ए माटे करवु पड़तु कार्य एनु नाम छे स्थिर विद्युत स्थितिमान। हूँ फरी कहू छू तो आ कार्य के रीते लखाय, तो W is equal to minus integration of infinity to P सदिश E dot सदिश बी अने आनुं नाम छे विद्युत स्थितिमान। तो आने हूँ हवे आवुं लखुं छुं इज इक्वल टू वीपी, विद्युत स्थितिमान शुं छे मित्रों, तो विद्युत स्थितिमान ए विद्युत क्षेत्रनुं वेग संकलन छे। ભૂતકાળની અંદર જાણીએ છીએ વિદ્યુત ક્ષેત્રનું પુષ્ટ સંકલન ઇન્ટિગ્રેશન ઓફ બંધ પુષ્ટ સદિશ E ડોટ DA ઇઝ ઇક્વલ ટુ વિદ્યુત ફ્લક્સ ફા। તો ભૌતિક વિજ્ઞાનની અંદર બે વસ્તુઓ ખૂબ અગત્યની છે, નંબર એક ક્ષેત્રનું વેગ સંકલન કરવામાં આવે તો તમને કાર્ય, અને ક્ષેત્રનું જો પુષ્ટ સંકલન કરવામાં આવે તો તમને ફ્લક્સ મળે, તો આ વેગ સંકલન છે જેનું નામ છે વિદ્યુત પી બિંદુ પાસેનું વિદ્યુત સ્થિતિમાન। તો હું રાહુ લખું છું ધેરફોર વીપી ઇઝ ઇક્વલ ટુ માઇનસ ઇન્ટિગ્રેશન ઓફ ઇન્ફિનિટી ટુ પી સદિશ E ડોટ સદિશ ડીઆ, આપણા માટે ખૂબ અગત્યનું મિત્રો સૂત્ર। चलो એવું એક બીજું વિદ્યુત ક્ષેત્રનો બિંદુ છે જેનું નામ પાડું છું માની લો કે Q, હવે મારે અનંત અંતરેથી એકમ ધન બીજ ભારને આ Q બિંદુ પર લાવવું છે, તો ધ્યાનથી Q બિંદુ પાસેનું વિદ્યુત સ્થિતિમાન VQ is equal to minus integration of infinity to P infinity to Q સદિશ E dot સદિશ D। મિત્રો ધ્યાન દીજો, આને Q બિંદુ પાસેનું વિદ્યુત સ્થિતિમાન કહેવાય, Q
क्यूपी बिंदु पास विद्युत स्थिति मान के चलो खबर ध्यान तो हूँ शु करू VQ माइनस विद्युत स्थितिमान नो तफावत जे अंग्रेजी में कहवाय पोटेंशियल डिफरेंस टूक में लखाय PD विद्युत स्थितिमान नो तफावत जे अंग्रेजी में कहवाय पोटेंशियल डिफरेंस तो VQ माइनस VP करू छु इज इक्वल टू माइनस इंटीग्रेशन ऑफ इन्फिनिटी टू क्यू सदिश E डॉट सदिश VR माइनस माइनस प्लस इंटीग्रेशन ऑफ इन्फिनिटी टू P सदिश E डॉट सदिश VR चलो मित्रों कंप्लीट छे तो इज इक्वल टू माइनस इंटीग्रेशन ऑफ इन्फिनिटी टू क्यू सदिश E डॉट सदिश VR माइनस ध्यान दी लिमिट उल्टी करना तो इंटीग्रेशन ऑफ आ इंफिनिटी टू ई सदिश ई डॉट सदिश बी आर चलो आनु जे संकलन करसो जो आनु संकलन करसो तो आ इंफिनिटी ये है ये माइनस में आवशे ये प्रमाण आनु संकलन करसो तो आ इंफिनिटी जे लिमिट छे ए प्लस में आवशे अपर लिमिट ओथी लोअर लिमिट तब बात कर सो तो E इज इक्वल टू आनो जवाब मित्रों आओ आवसे इंटीग्रेशन ऑफ पी टी क्यू सदिश E डॉट सदिश डी आर शू ये इज इक्वल टू वी क्यू माइनस डी पी जेने कहवा विद्युत स्थितिमान नो तफावत मित्रों तमारे माटे अब ये सूत्रों खूब अगत्यना है एक आ सूत्र खूब अगत्य आ सूत्र ने तमे याद रखो तो आना आधारित प्रश्नों जे छे ये प्रश्नों आसानी थी तमे सॉल्व कर सको चलो ओके छे से आगे मित्रों ध्यान थी समझो आ विद्युत स्थितिमान छे आ विद्युत स्थितिमान नो तफावत आपने सबो रस से तफावत આ વિદ્યુત સ્થિતિમાનના નિરપેક્ષ મૂલ્યો છે મિત્રો ધ્યાનથી સમજો આપણને તફાવતનો રસ હવે આ વિદ્યુત સ્થિતિમાન છે આ વિદ્યુત સ્થિતિમાન છે આ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે મિત્રો ફરી કહું છું આનો અર્થ શું છે એકમ દરવિશ ભારે અનંત અંતરેથી આપેલ બિંદુ સુધી ક્ષેત્રની વિરુદ્ધમો લાવવા માટે કરવું પડતું કાર્ય ચલો ઓકે તો આનો અર્થ એમ ચાલ જો ઇન્ટિગ્રેશન ઓફ પી થી ક્યુ આનો અર્થ થયો કે તમે એકમ ધનની ભારને પી થી ક્યુ સુધી લઈ જાઓ અને એ દરમિયાન શું કાર્ય મિત્રો બરોબર ધ્યાનથી સમજજો તમે ક્ષેત્રમાં છો આનો શું એ એક બિંદુ ક્ષેત્રની બહાર આ તમે ક્ષેત્રમાં છો P થી Q સદિશ E ડોટ dr મિત્રો એક વસ્તુ ધ્યાનથી લો માન લો કે આ બધા કાર્યો હું શોધું શોધવાનો છું આપણા લેક્ચરમાં પણ માની લો કે મને P બિંદુ આપેલું છે અને એ P બિંદુ પાસેનું સ્થિતિમાન માન લો કે 10 જૂલ છે મિત્રો યાદ કરો બરાબર ધ્યાન આ છેવટે છે જ બધું કાર્ય તો કાર્યનું એકમ શું કાર્યનું એકમ શું તો કે જૂલ આ કાર્યનો એકમ છે જૂલ ધ્યાનથી આ વિદ્યુત સ્થિતિમાન બરાબર ધ્યાનથી મિત્રો સમજજો આ વિદ્યુત સ્થિતિ એકમ ધનની ભાર ઉપર થતું કાર્ય એટલે આનો એકમ થઈ જાય જૂલ પર કુલક આ વિદ્યુત સ્થિતિમાન છે આ વિદ્યુત સ્થિતિમાન છે એટલે આનો એકમ થશે જૂલ પર કુલક હવે જોજો વિદ્યુત સ્થિતિમાન નો તફાવત તો વિદ્યુત સ્થિતિમાન નો થી વિદ્યુત સ્થિતિમાન વાત કરી રૂપિયા મો થી રૂપિયા વાત કરી જવાબ છે તો કે રૂપિયા તો પછી આ વિદ્યુત સ્થિતિમાન નો તફાવત છે એનો એકમ પણ જૂલ પર
કુલમ અને વોલ્ટાના લાગવો આ જૂલ પર કુલમ ઇઝ ઇક્વલ ટુ વોટ ઇઝ ઇક્વલ ટુ વોટ તો મિત્રો ધ્યાનથી સમજજો વિદ્યુત સ્થિતિમાનનો એકમ વોલ્ટ છે જૂલ પર કુલમ છે જ્યારે હું શું કહી રહ્યો છું તમને માની લો કે આ પી બિંદુ પાસે આ જે કાર્ય તમે કરો છો એ 10 જૂલ છે તો આનો અર્થ શું આનો અર્થ શું મિત્રો આનો અર્થ એવો થાય કે ક્યુ જેટલા વિભારને તમે જ્યારે પી બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધમાં લાવશો તો એ દરમિયાન થતું કાર્ય 10 જૂલ જેટલું છે અથવા આનો અર્થ એવો થાય કે ક્યુ વિભારને જ્યારે તમે વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધમાં લાવશો અને પી બિંદુ પાસે લાવશો ત્યારે એના એ વિભાર પાસે રહેલી વિદ્યુત સ્થિતિ ઉર્જા 10 જૂલ જેટલી અને જો આવું લખું જૂલ પર કુલમ તો હવે મિનિંગ બદલી હવે મિનિંગ એકમ દરમિયાન અને પછી રહ્યા તમે અનંત અંતરે અનંત અંતરેથી એકમ દરમિયાન ભારને પી બિંદુ સુધી લાવશો તો એ દરમિયાન થતું કાર્ય 10 જૂલ છે વિદ્યુત સ્થિતિ ઉર્જા 10 જૂલ છે આવો મિનિંગ થાય તો ટૂંકમાં તમારી પાસે એક આ સૂત્ર ખૂબ અગત્યનું છે આ સૂત્ર ખૂબ અગત્યનું છે આ એલ એકમ મેં જૂલ પર કુલમ ઇઝ ઇક્વલ ટુ વોટ કીધા મિત્રો જૂલ પર કુલમ આપણી પાસે આવી ગયું છે જૂલ ને સારી રીતે ઓળખીએ છીએ તો વિદ્યુત સ્થિતિમાન કે વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો મારે પારિમાણિક સૂત્ર જોઈએ છે તો મિત્રો ધ્યાનથી આ છે જૂલ એમ વન એલ ટુ ટી માઇનસ ટુ આ છે કુલમ આઈ બરાબર ક્યુ બાય ટી ક્યુ બરાબર આઈ ઇન્ટુ ટી એમ્પિયર ઇન્ટુ સેકન્ડ માથા ઉપર લઈ લો ઇઝ ઇક્વલ ટુ એમ વન એમ ટુ ટી માઇનસ થ્રી એ માઇનસ વન મિત્રો ધ્યાનથી સમજો વિદ્યુત સ્થિતિમાન એ કાર્ય છે અને કાર્ય હશે તો અદિશે કાર્ય હશે તો એ અદિશ હશે મિત્રો બીજી વાત કે આ વિદ્યુત સ્થિતિમાન એકમ દરમિયાન ભારને તમે અનંત અંતરે લીધા તો કદાચ તમને પ્રશ્ન જાગે કે ક્યુ વિજ ભારને લઈએ તો આ અનંત અંતરેથી સ્મોલ ક્યુ વિજ ભારને વિદ્યુત ક્ષેત્રમાંના પી બિંદુ સુધી ક્ષેત્રની વિરુદ્ધમાં લઈએ તો મિત્રો ધ્યાનથી સમજો એ જે કાર્ય મળશે એ જે તે બિંદુ પાસેની વિદ્યુત સ્થિતિ ઉર્જા મિત્રો ધ્યાન એટલે થશે શું આનું આ સૂત્ર દેખે એ આનું આ સૂત્ર આવું બની જશે યુપી ઇઝ ઇક્વલ ટુ માઇનસ ક્યુ ઇન્ટિગ્રેશન ઓફ ઇન્ફિનિટી ટુ પી સદિશ ઇ ડોટ સદિશ બી આર આ વિદ્યુત સ્થિતિ ઉર્જા આ એકમ ધર્મિક ભાર માટે છે આ ક્યુ વિજ ભાર માટે પણ લાયા પછી અનંત અંતરેથી આપણે બિંદુ પી સુધી તો તમે જુઓ આ માઇનસ ઇન્ટિગ્રેશન ઓફ ઇન્ફિનિટી ટુ પી સદિશ ઈ ડોટ ડી આર આની જગ્યા ઉપર તમે વીપી લખી શકો તો યુપી ઇઝ ઇક્વલ ટુ માઇનસ સોરી ક્યુ ઇન્ટુ જે પ્રમાણે આ વિદ્યુત સ્થિતિ ઉર્જા છે એ પ્રમાણે ક્યુ બિંદુ પાસેની વિદ્યુત સ્થિતિ ઉર્જા પણ લખી શકો અને વિદ્યુત સ્થિતિ ઉર્જાની જો વાત બાકી કરો તો જેમ વિદ્યુત સ્થિતિમાંની વાત બાકી કરી છે એ પ્રમાણે એની વાત બાકી આવે તો અહીંયા ક્યુ આવશે આના ગુણાકારમાં માત્ર ક્યુ આવશે તો ક્યુ આવશે તો આનો એકમ શું થાય તો મિત્રો ધ્યાનથી આ આ જે
વચ્ચે આ તો આપણું વિદ્યુત સ્થિતિમાન છે તો એનો એકમ છે જૂલ પર કુલમ અને આ ક્યુ વિસ્વાર એનો ક્યુ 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 ને આ લઈ ગયો ઇઝ ઇક્વલ ટુ જૂલ ઉર્જાનો એકમ તો જૂલ જ લેવાનો મિત્રો બરોબર ધ્યાનથી સમજજો કે વિદ્યુત સ્થિતિમાન અને વિદ્યુત સ્થિતિ ઉર્જા તેનું એકમ ઘન વિસ્તાર માટે છે આ ક્યુ વિસ્તાર માટે હવે માની લઈએ કે મારે એક વિદ્યુત તંત્ર બનાવવાનું છે મિત્રો ધ્યાનથી સમજજો એ વિદ્યુત તંત્ર મારે રચવું તો મારે આનું ગમે તેટલી વિસ્તાર આવવો પડશે માનો કે સરળ ભાષામાં કહું માનો કે મારી પાસે એક ચોરસ છે મિત્રો ધ્યાનથી સમજજો મારી પાસે એક ચોરસ છે અને ચોરસના ચાર શિરોબિંદુ ઉપર મારે વિસ્તાર આપવો માનો કે સરળતા ખાતર હું કહું છું સમાન વિસ્તાર આપવો છું તો માની લઈએ કે આપણી પાસે એક ચોરસ છે ચોરસ હોય ત્રિકોણ હોય લંબચોરસ હોય એ ગમે તે તમે વિચારી શકો આવો એક ચોરસ છે અને એ ચોરસના જે ચાર શિરોબિંદુઓ છે એ 1, 2, 3 અને 4 આવા ચાર શિરોબિંદુઓ મારે આના આ શિરોબિંદુઓ પર વિસ્તાર તો મિત્રો ધ્યાનથી બરોબર સમજો માનો કે ક્યુ જેટલો વિસ્તાર હું આના શિરોબિંદુ એક ઉપર લાવું મિત્રો ધ્યાનથી સાંભળજો આ વિદ્યુત તંત્ર નથી કસે વિસ્તાર છે તો કે ના તો તમે ક્યુ જેટલો વિસ્તાર જ્યારે એ બિંદુ પાસે લાવશો તો એ દરમિયાન થતું કાર્ય શૂન્ય કેમ કારણ કે કોઈ વિરોધ કરનારી પાર્ટી નથી કયો કોઈ વિરોધ કરવાનો નથી એટલે વિદ્યુત ક્ષેત્ર છે તો કે ના તો ક્યુ વિજભારને તમે જ્યારે શિરો બિંદુ એક ઉપર લાવશો ત્યારે તમને કોઈ અવરોધ ઉભો કરવાનું નથી એટલે આ ક્યુ વિજભાર જે છે એ ક્યુ વિજભાર આના ઉપર વગર કાર્ય કરે પ્રસ્થાપિત થઈ જાય હવે મિત્રો ધ્યાનથી સમજો હવે મારે શિરો બિંદુ બે ઉપર લાવો ક્યુ જેટલો વિજભાર તો હવે તમારા કાર્ય કારણ કે હવે વિદ્યુત ભાર હાજર છે હવે તમારે કાર્ય કરવું પડે અને કાર્ય કરી અને તમે આના ઉપર માન લો કે ક્યુ જેટલો વિસ્તાર પ્રસ્થાપિત કરો બરાબર છે હવે જો આને આનો વિરોધ કરનારો એક જ હવે માન લો કે ત્રીજો વિદ્યુત ભાર તમે આના ઉપર લાવો છો તો આ બંને પાર્ટીઓ એનો વિરોધ કરવાનો હવે વિદ્યુત તંત્ર છે અને એના વિરુદ્ધ કાર્ય કરી અને માનો કે તમે ત્રીજો વિભાગ લાવ્યા એટલે આ વિભાગને આ બંને જણા લડવા એટલે બંને જણાનું વિદ્યુત ક્ષેત્ર લડવાનું હવે તમે જ્યારે ચોથો વિભાગ આવશો ત્યારે મિત્રો આ તૈને તૈ લડવા તો મારો પ્રશ્ન એ છે કે આવા ક્વેશ્ચનોની અંદર તમારે ટોટલ વિદ્યુત સ્થિતિ ઉર્જા શોધવી હોય તો તમારી પાસે સૂત્ર તો તૈયાર જ પડેલું છે પણ બિલકુલ સરળ રીતે આ ક્વેશ્ચનને તમારે સોલ્વ કરવો હોય તો તું આ તંત્રની વિદ્યુત સ્થિતિ ઉર્જા U ઇઝ ઇક્વલ ટુ જરા ધ્યાનથી મિત્રો ગુરુત્વાકર્ષી બળ ની અંદર આ બધી વાતો એની એક છે U ઇઝ ઇક્વલ ટુ U વન ટુ પ્લસ યુ 13 પ્લસ યુ 14 તમારે જોડો વિચારો તમારી પાસે ચાર શિરોબિંદુઓ છે તો તમને યુ 12 યુ 13 યુ 14 આવી બંને ત્રણ જોડો મળશે વત્તા યુ 23 વત્તા યુ 24 આવી બે જોડો મળશે અને વત્તા યુ 34 ચાલો કમ્પ્લીટ મિત્રો
मित्रों ध्यान एक तो आ अनुसार तमे आवा विद्युत तंत्रोनी टोटल विद्युत स्थिति ऊर्जा शोधी सको पर आ जे सूत्र छे मित्रों ध्यान थी बरोबर समझो के आ जे सूत्र छे ये सूत्र नी अंदर पर तमे घणा बधा फेरफार आ विद्युत क्षेत्र नी तीव्रता नु सूत्र तमे जाणो छो e बराबर के q बाय r स्क्वायर के q बाय r स्क्वायर सूत्र तमे जाणो એટલે આઈ ગાડી વિદ્યુત ક્ષેત્રની જગ્યાએ તમે કે ક્યુ બાય આર સ્ક્વેર લખી શકશો તો એની અંદર જો કિંમત મૂકવામાં આવે તો આનું જે જવાબ છે એ જવાબ આટલો આવે છે યુ ઇઝ ઇક્વલ ટુ કે ઇન્ટુ કેપિટલ ક્યુ ઇન્ટુ સ્મોલ ક્યુ બાય સ્મોલ આર અથવા આ સૂત્રને પુસ્તકો આવું પણ લખે છે U is equal to K into Q1 into Q2 ભાગ્યા small r તો વિદ્યુત સ્થિતિ ઊર્જાનું સૂત્ર છે તો તમે 1 2 માની કે U 1 2 શોધવા માંગતા હો તો તમારે U K Q1 Q2 ની જગ્યાએ Q નો સ્ક્વેર અને ભાગ્યા r સ્ક્વેર એટલે આ બંને વચ્ચેનું અંતર તો એ પ્રમાણે તમે આ બધાના સૂત્રો લખતા જાઓ તો તમારો સીધો જવાબ આવી જાય મિત્રો ધ્યાનથી સાંભળજો ગુરુત્વીય વિદ્યુત સ્થિતિમાન જ્યારે તમે શોધો ત્યારે એ જે તે બિંદુ પર જવા માટે એના માટે અનેક માર્ગો ઉપલબ્ધ હોય પણ છતાં તમે જ્યારે આ કાર્ય શોધો છો ત્યારે એવું માનવું પડે છે કે વિદ્યુત સ્થિતિમાન જે છે એ માત્ર ને માત્ર એના પ્રારંભિક અને અંતિમ સ્થાન ઉપર આધારિત છે તમે કયો માર્ગ લીધેલો છે એના ઉપર એ વસ્તુ આધારિત નથી નંબર 2 આ ક્ષેત્ર જે છે એ સંરક્ષિત ક્ષેત્ર મિત્રો કેવા હોય ધ્યાનથી માનો કે હું એક વિચારને એક વિચાર ને એક બિંદુ એ થી એક પી બિંદુ એ થી ગતિ કરાઈ અને વળી પાછો એ બિંદુ પાસે પાછો લાવો તો દરમિયાન થતું કાર્ય ઇઝ ઇક્વલ ટુ શૂન્ય કારણ કે સ્થાનાંતર શૂન્ય થશે તો એ દરમિયાન થતું તો વિદ્યુત ક્ષેત્ર એ મિત્રો સંરક્ષિત ક્ષેત્ર તો આ નાના નાના કેટલાક મુદ્દાઓ છે તમે એક વખત આને જોજો અને પાઠ્યપુસ્તકને પણ વાંચજો પણ યાદ રાખવાની આ બાબતો જે છે એ તમારી સામે મેં હાઇલાઇટ કરેલી છે કે ભાઈ વિદ્યુત સ્થિતિમાનની વ્યાખ્યા તો વ્યાખ્યા પરના સૂત્ર પરથી જ ખબર પડી જાય છે એકમ ધન વિજભારને અનંત અંતરેથી વિદ્યુત ક્ષેત્રમાં આપેલ બિંદુ સુધી ક્ષેત્રની વિરુદ્ધમાં લાવવા માટે કરવું પડતું કાર્ય એટલે વિદ્યુત સ્થિતિમાન વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેવી રીતે શોધ્યો ઊર્જા વિદ્યુત સ્થિતિ ઊર્જાનો કેવી રીતે લાવ્યો અને ઊર્જાનો તફાવત પણ કેવી રીતે લાવ્યો અને કોઈ વિદ્યુત તંત્રો માટે તમારે વિદ્યુત સ્થિતિ ઊર્જા શોધવી હોય તો આ બિલકુલ તમને સરળ પડશે તમે ત્રિકોણ લઈ શકો છો ચોરસ લઈ શકો છો લંબચોરસ લઈ શકો છો ષષ્ઠકોણ લઈ શકો છો અષ્ટકોણ લઈ શકો છો તો તમે એના માટે વિદ્યુત સ્થિતિ ઊર્જા કેવી રીતે શોધવી એ તમે શોધી શકો ચાલો ઓકે મિત્રો તો બરાબર નોંધ કરજો જો મિત્રો અહીંયા જે ગુરુત્વીય સ્થિતિમાન વિદ્યુત સ્થિતિમાન કાર્ય એની અંદર એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની જો તમે હજી મેં એક સૂત્ર લખેલું W is equal to minus integration of infinity to P સદિશ E dot dr એને મેં લખી દીધું હવે મિત્રો ધ્યાનથી તમે જે બાહ્ય બળ વડે કાર્ય કરો છો એ કાર્ય શરૂઆતનું W is equal to integration of R થી P સદિશ E x t dot
सर्विस दिया ये तो ध्यान थी आ कार्य ने ये धन छे अने आ बाह्य बल द्वारा उपकारी अने जरा तो मैं विद्युत बल द्वारा थतु कार्य तो मैं लखो जो ये आकर्षण बल विद्युत कार्य है એટલે કે વખતે એનો કાર્ય લઈએ કે w is equal to minus integration of r to p f e dot service dr મિત્રો આ ખાસ ધ્યાન રાખજો મેં તમને શરૂઆતની અંદર આનો પણ માઇનસ સાઇન લખેલો છે પણ આ કાર્ય એ ધન બળ અને આ કાર્ય વિદ્યુત ક્ષેત્રની વિદ્યુત ક્ષેત્ર વડે થતું કાર્ય આ બાહ્ય બળ વડે થતું કાર્ય એ આ કાર્યની કિંમત હું મળશે આ કાર્યની કિંમત ધન મળશે બીજી એક વાત કોઈ છોકરો આ બધું સમજ્યા પછી મને એમ થયું કે સર આ કાર્યને આપણે q વડે ભાગી નાખીએ કારણ કે આ કાર્ય શું q જેટલા વિભાગ r બિંદુએથી p બિંદુ સુધી લાવવા માટે કરવું પડતું કાર્ય જો આ કાર્યને તમે q વડે ભાગી નાખો અને લિમિટેશન ઇન્ફિનિટી થી p કરી નાખો તો તમને વિદ્યુત સ્થિતિમાન મળી જાય બરાબર છે